મારું નામ પટેલ ઇરબાઝ ઇકબાલ છે. મારા મમ્મી છે, એમનું નામ જુલેખા ઇકબાલ છે. તો મારા મમ્મીને 6-7 મહિના પહેલાં હાથમાં તકલીફ થઈ હતી, જમણા હાથમાં. તો એમને ત્યાં નજીકની હોસ્પિટલમાં અમે બતાવ્યું, તો ત્યાં ડૉક્ટરે એમ કીધું કે એક્સરે કરાવો. તો એક્સરે કરાવ્યું, તેમાં નોર્મલ બતાવ્યું. પછી મારા મમ્મીના તો બી તકલીફ ઓછી ના થઈ. પછી અમે ડૉક્ટર સાથે શેખ પાઈ ગયા. તો એમણે અમને ડૉક્ટર નંદન રાવ સરની એ આપી કે સ્પોટ ઇન્જરીના સ્પેશિયાલિસ્ટ છે, તો અમે અહીંયા આવ્યા. પછી નંદન સરને બતાવ્યું, તો નંદન સરે એમ કીધું કે 3 નસ સ્નાયુ ફાટી ગયેલા છે. તો પછી અમને ઓપરેશનની તારીખ આપી. બહુ સારી હોસ્પિટલ છે, બધા સ્ટાફ બી બહુ સારો છે, સરની વ્યવહાર બી બહુ સારો છે. મારા મમ્મીના 5 મહિનામાં આજે કમ્પ્લીટ કામ બામ કરતા થઈ ગયા છે, દુખાવો બી બંધ થઈ ગયો છે એકદમ. મને પહેલાં હાથનો દુખાવો બહુ થતો હતો, એટલે કામ કરી ના શકતી હતી કે હાથ ઊંચકાતો હતો એના. હવે એમ કે બહુ સારું છે, એટલે હાથ ઊંચકી શકું ને કામ બી બધું કરી શકું.